આજે આપણે સતરંગ ધામ વિશે જાણીએ, જે વિછિયાથી 10 કિલોમીટર દૂર આવે છે, જ્યાં રામાપીરનું મોટું મંદિર છે. રામાપીરનું સતરંગ ધામ રાજકોટના જસદણ જિલ્લામાં અમરાપુર ગામ પાસે આવે છે અને અમરાપુરથી 2 કિલોમીટર દૂર છે. રામાપીરનું આ મંદિર ખૂબ જ પૌરાણિક છે. રામાપીરની સાથે અહીંયા ભાણીમાં પણ બિરાજમાન છે. ભાવિકો અહીંયા દૂર દૂરથી સતરંગ ધામ રામાપીરના દર્શન કરવા આવે છે. ભગવાન રામાપીર અને ભાણીમાં ભાવિકોના દરેક દુઃખ દૂર કરે છે. તેમજ અહીંયા સતરંગ ધામમાં ભગવાન ભોળાનાથનું પણ ખૂબ જ મોટું મંદિર આવેલું છે. દર માસની બીજે અહીંયા મોટી સંખ્યામાં ભાવિકો રામાપીરના દર્શન કરવા આવે છે. તેમજ દરેક બીજના મોટો મેળો ભરાય છે. આખા સતરંગ ધામમાં આંગણમાં લાખોની સંખ્યામાં બાળકોના ફોટા જોવા મળે છે, જેમાં રામાપીર અને ભાણીમાના આશીર્વાદથી જન્મ થયો છે. અષાઢી બીજના દિવસે ખૂબ જ મોટો ઉત્સવનું આયોજન થાય છે. અષાઢી બીજના દિવસે અહીં ખૂબ જ મોટો મેળો પણ ભરાય છે, જેમાં લાખોની સંખ્યામાં ભાવિકો સતરંગ ધામે આવે છે અને રામાપીરના દર્શન કરીને ધન્યતા પ્રાપ્ત કરે છે. અહીં આવતા તમામ ભાવિકોને પૂજનીય હરિરામ બાપુ મીઠો આવકારો આપે છે, તેમજ ભાવિકોને ભાવ સાથે પોતે પીરસીને જમાડે છે. દૂરથી દર્શન કરવા આવેલા ભાવિકો બંને સમય જમવા અને રહેવાની સંપૂર્ણ વ્યવસ્થા છે. સતરંગ ધામ દ્વારા સંચાલિત અહીંયા મોટી ગૌશાળા છે, જેમાં મોટી સંખ્યામાં ગીર ગાયોનો સમાવેશ થાય છે. સતરંગ ધામની આજુબાજુના ફરવાલાયક સ્થળોની વાત કરીએ તો અહીંયા હિંગોળગઢ, વિલેશ્વર મહાદેવ અને ખેટલા આપા જે કડુકા છે તેમનું મંદિર આવેલા છે. તેમજ એક દિવસમાં તેમને આપણે ફરી શકીએ છીએ.